લાલ મરચાની આ સિઝનમાં ગમે એટલા લાલ મરચાના અથાણા બનાવીએ પણ ગુજરાતી સ્વાદનું લાલ મરચાનું ભરેલા અથાણાના સ્વાદ જેવો એકેય નહીં. પણ ઘણાને આ લાલ મરચાનું અથાણું અમુક સમય પછી લાલ મરચા કલરમાં કાળા પડતા હોય અથવા તો મરચાં થોડા સમય પછી કડક ના રહેતા પોચા થઈ જતા હોય. તો આજે બધી ટિપ્સ સાથે કિચન સિરીઝમાં આખું વરસ કાળું પણ ન પડે અને મરચાં પોચા પણ ન થાય, સાથે એ જ સ્વાદનું જળવાઈ રહે ને તેવું ભરેલા લાલ મરચાંનું ગુજરાતી અથાણું બનાવીએ. ભરેલા લાલ મરચાંનું અથાણું બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ મરચાં લીધા છે. વર્ષભર મરચાં પોચા ના પડે તેવું અથાણું બનાવવા માટે મરચાં આવા લાંબા કડક એક સરખા લેવાના. જો મરચાં ક્યાંયથી પણ પોચા હશે ને તો આખું અથાણું બગડવાના ચાન્સ રહે છે. મરચાંને આ રીતે લીલા ડીટીયાનો ભાગ પહેલાં ચપ્પુ વડે દૂર કરી લઈશું. હવે આખા મરચાંમાં ઊભો કટ લગાવી લેવાનો છે. મરચાંમાં કટ લગાવાઈ જાય ને એટલે મરચાંમાંથી વેન અને બીજ દૂર કરવા માટે બટર સ્પૂન અથવા તો કોઈ પણ ચમચીના પાછળનો ભાગ આ રીતે ઉપયોગ કરી અને મરચાંમાંથી વેન અને બીજ દૂર કરવાના છે. આ એકદમ સરળ રીત છે. હવે સાફ કરેલા મરચાંને ડીશમાં રાખતા જઈશું. આ રીતે બધા મરચાંના ડીટીયા કાઢી વેન અને બીજ પણ અલગ કરી લેવાના છે, જેથી મરચાં એકદમ અંદર સુધી ચોખ્ખા થઈ જાય. અહીં જુઓ, બધા મરચાં કટ લગાવી ડીટીયા કાઢી સાફ કરી લીધા છે. હવે લાલ મરચાંનું અથાણું આખું વરસ સારું રહે ને એ માટે એક ડીશમાં 3 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન હળદર પાવડર લેવાના છે. બંનેને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના. હળદર મીઠું મિક્સ થઈ જાય ને એટલે સાફ કરેલા લાલ મરચાંમાંથી એક લાલ મરચું રહી આ રીતે તેમાં હળદર પાવડર અને મીઠાનું મિશ્રણ છે ને તે અંદર ભરી લેવાનું છે. મરચાંને ઉપરની બાજુથી પણ હળદર મીઠા વડે કવર કરશું. હવે હળદર મીઠું ભરેલું આ મરચું છે ને તે એક બાઉલમાં રાખતા જઈશું. આ રીતે હળદર મીઠું મરચાંમાં ભરવાથી હળદર મીઠું છે ને તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે. મીઠું મરચાંમાં અંદર સુધી ભળી જાય છે, જેથી આ મરચાં છે ને તે આખા વરસ એવા જ કડક રહે છે. જ્યારે હળદર પાવડરના કારણે મરચાંનું અથાણું આખો વરસ છે ને એવા જ લાલ ચટક કલરનું જળવાઈ રહેશે અને બિલકુલ કાળું નહીં પડે. બધા જ લાલ મરચાંમાં હળદર મીઠાનું મિશ્રણ ભરાઈ ગયા પછી બાકી રહેલું મિશ્રણ છે ને તે લાલ મરચાં પર સ્પ્રેડ કરી દઈશું. ત્યાર પછી અડધા લીંબુનો રસ હળદર મીઠું ભરેલા મરચાં પર નીચોવી લેવાનો છે. લીંબુ ઉમેરવાથી લાલ મરચાંમાં મીઠા સાથે લીંબુની ખટાશ અંદર સુધી જઈ મરચાંને લાંબા સમય સુધી એવા જ કડક અને એવા સ્વાદના અંદર સુધી સ્વાદિષ્ટ રાખે છે અને મરચાંનો કલર પણ લાલ સાથે બ્રાઇટ રાખશે. લીંબુના રસને મરચાંમાં સહેજ એવું હાથ વડે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી બાઉલનું ઢાંકણ ઢાંકી 3 કલાક માટે આ લાલ મરચાંને એમ જ રાખી દઈશું, જેથી હળદર મીઠું અને લીંબુની ખટાશ મરચાંમાં અંદર સુધી ભળી જાય. લગભગ 3 કલાક એમ જ રાખ્યા પછી હળદર મીઠા ભરેલા લાલ મરચાંના બાઉલનું ઢાંકણ ખોલીશું. જુઓ, લાલ મરચાંમાં ભરેલા હળદર મીઠાના લીધે હળદરનો કલર સરસ મરચાં ઉપર ચડી ગયો છે, જેથી મરચાંમાં એકદમ સરસ શાઇનિંગ પણ આવી છે. સાથે લાલ મરચાંમાં નીચે તરફ મીઠાનું પાણી અલગ થઈ ગયું છે. બસ આ રીતે પાણી અલગ થઈ જાય ને એટલે હવે તડકામાં એક કોટનનું કાપડ પાથરી લઈશું. તેની ઉપર લાલ મરચાં આ રીતે પાણીમાંથી નિતારી એક પછી એક ફેલાવી દેવાના છે. બધા જ મરચાંને ધીમે ધીમે કરી આ રીતે તડકામાં છૂટા છૂટા ફેલાવી દઈશું, જેથી તે કોરા થઈ જાય. અહીં આપણે લાલ મરચાં સૂકવવાના નથી, પરંતુ ફક્ત ઉપરનું પડ સહેજ એવું કોરું થવા દેવાનું છે. એટલે કે આ મરચાંને લગભગ 4 કલાક જેવા તડકામાં રાખશું ને એટલે મરચાં આપણે આ અથાણા માટે જોઈએ ને તેવા કોરા થઈ જશે. જો ઘરમાં તડકો ના આવતો હોય ને તો આ મરચાંને કોરા કરવા માટે ઘરમાં 5 થી 6 કલાક પંખા નીચે રાખી દેવાના, જેથી તેનું ઉપરનું લેયર છે ને તે સહેજ એવું સુકાઈ જાય અને મરચાં કોરા થઈ જાય. અહીં લગભગ 4 કલાક તડકે સુકાયા પછી જુઓ, મરચાં કોરા થઈ ગયા છે. અંદર પાણીનો ભાગ નથી રહ્યો અને મરચાં સાવ સુકાઈ પણ નથી ગયા. તેમ છતાં તેનો કલર એવો જ લાલ જળવાયો છે અને મરચાં કડક પણ એવા જ રહ્યા છે. બસ આખું વર્ષ અથાણું સારું રાખવા માટે આ રીતે પરફેક્ટ મરચાં સૂકવવા ખૂબ જરૂરી છે. હવે લાલ મરચાં ભરવા માટેનો એક ખાસ મસાલો પણ બનાવી લઈએ. તો હવે પોળા બાઉલમાં રાઈના કુરિયા 3 ટેબલસ્પૂન લીધા છે, જેને મિક્સરમાં અધકચરા જેવા ક્રશ કરી લેવાના છે, પણ હા, પાવડર નથી બનાવવાનો. એ જ રીતે મેથીના કુરિયા 2 ટેબલસ્પૂન ક્રશ કરી અને લીધા છે. સાથે 1 ટેબલસ્પૂન ધાણાના કુરિયા પણ થોડા એવા ક્રશ કરી લઈશું. હવે આ બધા સાથે 1 ટીસ્પૂન વરિયાળી ઉમેરશું. સાથે અડધી ટીસ્પૂન આખા કાળા મરી, અડધી ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. હવે આ બધું એમ જ સાઈડમાં રાખી દઈશું અને ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 100 ml જેટલું ઘરમાં વાપરતા કોઈ પણ તેલ છે ને તે ગરમ કરવા માટે લઈશું. લગભગ 2 મિનિટ ધીરા ગેસ પર ગરમ થતાં હવે આ તેલમાંથી ધુમાડા નીકળવા લાગ્યા છે.
બસ આવું ધુમાડા નીકળે એવું તેલ ગરમ થઈ જાય ને એટલે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેલને સાવ ઠંડુ નહીં પણ સહેજ એવું ગરમ રહે ને તેવું ઠંડુ થવા દેવાનું છે. લગભગ 2 થી 2.5 મિનિટમાં જ પેન હાથથી અડકી શકાય ને તેવું તેલ ઠંડુ થઈ ગયું છે. બસ આવું સહેજ ગરમ રહે તેવું તેલ ઠંડુ થઈ જાય ને એટલે ધીરે ધીરે કરી બનાવેલા રાઈ, મેથી અને ધાણાના કુરિયાના મિશ્રણમાં આ તેલ ઉમેરી દેવાનું છે. આવી રીતે થોડું ગરમ તેલ ઉમેરવાથી રાઈ, મેથી, ધાણા, કુરિયા તથા ઉમેરેલા મસાલા સહેજ એવા ગરમ તેલમાં સતળાઈ જાય છે. બધું હવે મિક્સ કરી દેવાનું છે. અહીં જો એકદમ ગરમ તેલ આ મસાલામાં ઉમેરીએ ને તો બધા કુરિયા અને મસાલા વધારે ગરમ તેલમાં સતળાય અને કડક ચવડ થઈ જશે, જેથી આપણા અથાણાનો સ્વાદ બગડી જાય છે. અને જો સાવ ઠંડુ તેલ ઉમેરશું ને તો કુરિયા અને મસાલા સતળાયા વગરના કાચા રહેશે, જેથી મરચામાં મિક્સ કર્યા પછી થોડા સમયમાં ઉમેરેલો મસાલો છે ને તે એકદમ સ્ટીકી અને ચીકણો થઈ જશે અને અથાણું પણ બગડશે. બધું વ્યવસ્થિત મિક્સ કર્યા પછી હવે આ મસાલામાં 2 ટીસ્પૂન જેટલું મીઠું સાથે 1/2 ટીસ્પૂન દેશી ગોળ ઉમેરી દઈશું, કારણ કે ગુજરાતી ભરેલા મરચાના અથાણામાં માત્ર થોડી એવી ગળાશ હોય જ છે. સાથે 2 લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે. અહીં ખટાશ માટે લીંબુના ફૂલ પણ 1/2 ટીસ્પૂન ઉમેરી શકાય છે, પણ આપણે તે નહીં ઉમેરીએ. હવે ચમચી વડે મસાલાને ત્યાં સુધી મિક્સ કરશું જ્યાં સુધી તેમાં ગોળ ઓગળી ના જાય. લગભગ 1 થી 1.5 મિનિટ મિક્સ કરતાં હવે તેમાં ગોળ ઓગળી ગયો છે, એટલે કે મરચાં ભરવા માટે જોઈએ ને તેવો પરફેક્ટ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે કોરા થયેલા લાલ મરચાંમાંથી 1 મરચું લઈશું અને મરચાંમાં કટ કરેલો હતો ને તેમાં આ રીતે અંદર સુધી સમાઈને તેઓ પ્રેસ કરી અને મસાલો ચમચી વડે ભરી દેવાનો છે, જેથી મરચાં છે ને તે આખા વર્ષ સુધી કડક અને એ સ્વાદના રહે. મસાલો ભરેલા મરચાંને હવે બાઉલમાં ગોઠવતા જવાના છે. અહીં જુઓ ધીમે ધીમે બધા મરચાં ભરાઈ લાલ ચટક લાલ મરચાંનું ગુજરાતી સ્વાદનું ભરેલું અથાણું બની તૈયાર થઈ ગયું છે. આ મરચાંનું અથાણું બનાવી તુરંત ઉપયોગમાં પણ લઈ શકાય છે અને આ લાલ મરચાંનું અથાણું બનાવી અને આખું વર્ષ સાચવવું હોય ને તો કાચના એક એરટાઇટ કોરા કન્ટેનરમાં આ રીતે એક પછી એક બધા મરચાં છે ને તે પ્રેસ કરી અને ગોઠવી દેવાના છે. બધા મરચાં કન્ટેનરમાં ભરાઈ જાય ને પછી ઉપરથી વધારાનો મસાલો અને તેલ હતું ને તે પણ મરચાંમાં ઉમેરી દઈશું. પછી જો તેલ થોડું ઓછું લાગતું હોય ને તો ગરમ કરી ઠંડુ કરી અને તેલ ઉમેરવાનું. તેલ મસાલો ઉમેર્યા પછી ઝાડનું ઢાંકણ ઢાંકી અને રાખી દેશો ને તો મરચાંનું આ અથાણું 1 વર્ષ સુધી એ સ્વાદનું જળવાઈ રહેશે અને મરચાં પોચા પણ નહીં પડે અને લાલ ચટક કલરનું આખું વર્ષ રહેશે. અને આ અથાણું તમે આ રીતે નોર્મલ રૂમ ટેમ્પરેચર પર પણ સાચવી શકો છો અને ફ્રીઝમાં રાખવું હોય ને તો એ રીતે પણ સાચવી શકો છો. ફ્રેન્ડ્સ, આજે આપણે ધ્યાન રાખવા જેવી બધી બાબતોની સંપૂર્ણ માહિતી સાથે ભરેલા લાલ મરચાંનું ગુજરાતી અથાણું બનાવ્યું. તમે પણ અત્યારે લાલ મરચાં મળે છે ને ત્યારે આખા વર્ષ માટેનું આ અથાણું જરૂરથી બનાવજો અને રેસીપી કેવી લાગીને તે કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.